ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. મારા કિચનમાં તમારું સ્વાગત છે. આપણે બે રીતથી વટાણાને સ્ટોર કરવાની રીત તમારી સામે શેર કરવાની છું. આજે હું વટાણા સ્ટોર કરવાની બીજી એક અલગ જ રીત લઈને આવી છું. વટાણા સ્ટોર કરવા માટે ફ્રીઝરની જરૂર પડતી હોય છે, પણ આ વટાણાને સ્ટોર કરવાની અલગ જ રીત હોવાથી વટાણાને તમારે ફ્રીઝરમાં રાખવાની જરૂર નથી કે નથી એરટાઈટ ડબ્બામાં ભરવાની, નથી જીપ બેગની જરૂર. તો વિડીયો અંત સુધી જોજો. તો વટાણાને બે અલગ રીતથી સ્ટોર કરવાની રીત સ્ટાર્ટ કરીએ. રેસીપી સ્ટાર્ટ કર્યા પહેલા જો તમને મારી રેસીપી ગમતી હોય ને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરજો, એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે. તો પહેલા આપણે વટાણાને ફ્રીઝરમાં સ્ટોર કરવાની રીત બતાવીશું. તો વટાણા એકદમ કણે ચડેલા પણ નહીં લેવાના અને એકદમ કૂણા વટાણા હોય તે પણ નહીં લેવાના. આ રીતના વચ્ચેના વટાણા હોય તેવા વટાણાની પસંદગી કરવાની છે. તો સૌથી પહેલા વટાણાને સ્ટોર કરવા માટે આપણે કડાઈમાં પાણી ગરમ મૂકીશું. પાણી ઉકળી ગયું છે તો તેમાં 2 ટીસ્પૂન ખાંડ નાખીશું. ખાંડથી વટાણામાં મીઠાશ અને તેનો એકદમ લીલો કલર જળવાઈ રહે તે માટે નાખીશું. ખાંડને મિક્સ કરી દઈએ. હવે ઉકળતા પાણીમાં વટાણાને નાખીશું અને હલાવી લઈએ અને ગેસની ફ્લેમ હાઈ રાખીશું અને 2 મિનિટ થવા દેશું, એટલે વટાણા બધા પાણીમાં ઉપર આવી જશે. તો વટાણા પાણીમાં ઉપર આવી ગયા છે તો ગેસની ફ્લેમ બંધ કરી દેશું. હવે એક બાઉલમાં ઠંડુ પાણી લેશું. ઠંડુ ના લેવું હોય તો નોર્મલ પાણી પણ લઈ શકો છો, પણ મેં પાણીમાં થોડાક બરફના ટુકડા નાખ્યા છે. હવે ગરમ પાણીમાંથી વટાણાને કાઢી લેશું અને તરત જ ઠંડા પાણીમાં નાખી દેશું, એટલે તેની કુકિંગ પ્રોસેસ બંધ થઈ જશે. વટાણાને ઠંડા પાણીમાં 2 મિનિટ રહેવા દેશું. હવે વટાણા સરસ ઠંડા થઈ ગયા છે. હવે તેને પાણીમાંથી કાઢી લેશું અને તેને કોરા કરી લેશું. તો તેને કોટનના કપડામાં કોરા કરી લેશું. તો આ વટાણા ફક્ત 5 થી 7 મિનિટમાં કોરા થઈ જશે. તો આ રીતના કોટનના કપડામાં પંખા નીચે રાખશું એટલે ફટાફટ કોરા થઈ જશે. પણ આ રીતના એક એક દાણો રહે તે રીતના પાથરી દેવાના અને તેને 7 મિનિટ પંખા નીચે રહેવા દેશું. તો 7 મિનિટમાં તમે જોઈ શકો છો વટાણા સરસ કોરા થઈ ગયા છે. આ વટાણા ઉપર બિલકુલ પાણીનો ભાગ નથી, તેનો કલર પણ સરસ લીલો છે. હવે આ વટાણાને સ્ટોર કરશું તો પણ જરા પણ વાસ નહીં આવે અને આખું વરસ વટાણા આવા ને આવા રહેશે. તો હવે આ વટાણાને આપણે જીપ બેગમાં ભરીશું અને તેનો કલર પણ આવો લીલો ને લીલો જ રહેશે. હવે તેનું લોક કરી દેશું. તો અમારું પેકેટ તૈયાર થઈ ગયું છે. આ વટાણાને તમે કન્ટેનરમાં પણ ભરી શકો છો, પણ આ જીપ બેગ ફ્રીઝરમાં જગ્યા પણ ઓછી રોકે છે અને સરસ રીતના રહી જાય છે. હવે આપણે ફ્રીઝર વગર રાખી શકાય તેવા વટાણાની રીત બતાવું. તો વટાણાને સ્ટોર કરવા મેં અહીંયા 1 કિલો વટાણા લીધા છે, પણ આ વટાણાને સ્ટોર કરવામાં તમારે બીજી કોઈ જ વધારાની વસ્તુની જરૂર નહીં પડે. વટાણા સ્ટોર કરવા માટે વટાણા એકદમ પાકેલા પણ નહીં અને એકદમ કાચા પણ નહીં તેવા વટાણાની પસંદગી કરવાની છે. વટાણાને સ્ટોર કરવાની એકદમ નવી જ રીત આપણે ગેસ પર કરવાની છે. તો એક તપેલામાં વટાણા ડૂબે તેટલું પાણી ગરમ મૂકીશું. તેમાં 2 ટીસ્પૂન ખાંડ નાખીશું. ખાંડ ઉમેરવાથી વટાણાનો કલર એકદમ લીલો જ જળવાઈ રહેશે અને ખાંડને સારી રીતના મિક્સ કરી લઈએ અને પાણીને ઉકળવા દેશું. તો પાણી ઉકળી ગયું છે તો આ વટાણાને પાણીમાં નાખીશું. આ વટાણાને બાફવાના નથી, વટાણા ઉપરથી થોડા સોફ્ટ થાય ત્યાં સુધી ગરમ પાણીમાં રાખીશું.
અને ગેસની ફ્લેમ મીડિયમ રાખીશું. તો 1 મિનિટ જેવું ઢાંકણ ઢાંકીને તેને થવા દઈશું. 30 સેકન્ડ જેવું થાય એટલે ઢાંકણ ખોલીને વટાણાને ઉપર નીચે કરી દઈશું. 1 મિનિટ જેવું થયું છે તો આપણે વટાણાને જોઈ લઈએ. તો વટાણા એકદમ સરસ લીલા જ છે. તો વટાણાને ચેક કરી લઈએ. વટાણાની સીંગ સોફ્ટ થઈ ગઈ છે. તો વટાણાને વધારે બાફવાના નથી તો ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. હવે આપણે વટાણાને ગરમ પાણીમાંથી તરત જ બહાર કાઢી લેશું. વટાણા વધારે બફાઈ ના જાય તેનું ધ્યાન રાખવાનું છે. ઉપરનો ભાગ સોફ્ટ થાય ત્યાં સુધી તેને રાખવાના છે. તો હવે બધા વટાણાને આપણે કાઢી લેશું. હવે વટાણાને ફોલી લેશું. તો વટાણાને ફોલીને તેના દાણાને ઠંડા પાણીમાં નાખવાના છે. તો મેં અહીંયા બરફના ટુકડા નાખીને પાણી તૈયાર કર્યું છે. આ પ્રોસેસ ખૂબ જ અગત્યની છે. તો આ રીતના વટાણાને ફોલતા જઈશું અને ઠંડા પાણીમાં નાખતા જઈશું. તો વટાણા એકદમ સોફ્ટ થઈ ગયા છે. તો વટાણાને ઠંડા પાણીમાં નાખવાથી તેની કુકિંગ પ્રોસેસ બંધ થઈ જશે. તો બધા વટાણા સરસ રીતના ફોલાઈ ગયા છે. તો તમે જોઈ શકો છો વટાણાનો કલર સરસ લીલો ને લીલો જ રહ્યો છે. તો આવી નાની નાની બાબતોને ધ્યાનમાં રાખીને વટાણા સ્ટોર કરશો તો વટાણા આખું વરસ બિલકુલ ખરાબ નહીં થાય. અને હવે વટાણાને 2 મિનિટ ઠંડા પાણીમાં રાખીને તેને ઠંડા પાણીમાંથી કાઢીને કોટનના કપડામાં રાખી દઈશું. વટાણાને આ રીતના એક એક દાણામાં પાથરી દઈશું. આ વટાણાને આપણે સુકવણી કરવાની છે. તમને એમ થશે કે વટાણાની સુકવણી કરીને વટાણાને ઉપયોગમાં કઈ રીતના લેવા, તો તે બધી જ રીત હું તમને આગળ બતાવતી જઈશ. આ વટાણાને એકદમ સુકવવાના છે. તો 2 દિવસ પંખા નીચે રાખીશું અને 1 દિવસ સૂર્યપ્રકાશમાં રાખીશું. એટલે વટાણા એકદમ સરસ સુકાઈ જશે. તો તમે જોઈ શકો છો વટાણાને મેં 2 દિવસ પંખે સુકવ્યા અને 1 દિવસ સૂર્યપ્રકાશમાં સુકવ્યા છે. તો તમે જોઈ શકો છો વટાણા એકદમ સરસ સુકાઈને ડ્રાય પણ થઈ ગયા છે. તો સાંભળો વટાણાનો અવાજ. તો વટાણાનો સ્ટોર કરવા માટે તેને સુકવવા આ રીતના ખૂબ જ જરૂરી છે. બિલકુલ પાણીનો ભાગ ના રહે તેનું ધ્યાન રાખવાનું છે. જો વટાણામાં થોડું પણ મોઇશ્ચર હશે તો વટાણા ઝડપથી ખરાબ થઈ જશે. આ રીતના પરફેક્ટ સૂકવેલા હશે તો તમે આખું વરસ તેનો તમે યુઝ કરી શકશો અને ખરાબ પણ નહીં થાય. હવે વટાણાનો ઉપયોગ કઈ રીતના કરવો એ તમને બતાવું. તો વટાણાનો ઉપયોગ કરવા માટે એક તપેલીમાં ગરમ પાણી લેશું. ગરમ પાણીમાં તમારે જેટલા વટાણાની જરૂર હોય તેટલા વટાણા પલાળવાના. હું અહીંયા થોડા વટાણા પલાળું છું. તો 2 કલાક પછી તમે જુઓ વટાણાનો ચમત્કાર. 2 કલાક થઈ ગઈ છે. વટાણા સરસ ફૂલી ગયા છે અને તાજા વટાણા જેવા જ. તો છે ને બાકી સ્ટોર કરવાની એક નવી જ રીત. ના ફ્રીજ, ના કન્ટેનર, ના જીપ બેગ. તો તમે જોઈ રહ્યા છો તાજા વટાણા હોય તેવા જ અને સાથે સાથે કલર પણ લીલો તો ખરો જ. જો તમારી પાસે વટાણા પલાળવાનો ટાઈમ ના હોય તો તેને તમે તાત્કાલિક કુકરમાં 3 વિસલ કરી લેવાની. તો છે ને બાકી સ્ટોર કરવાની પરફેક્ટ રીત. તો હવે આ વટાણાને કાચની બોટલમાં ભરી દેશું. વટાણા એકદમ સુકાઈને ડ્રાય થાય પછી જ ભરવાના છે. જો વટાણામાં થોડો ભેજ હશે તો વટાણા ખરાબ થઈ જશે. તો આ રીતના વટાણાને સ્ટોર કરીને તમે આખું વરસ વાપરી શકો છો અને ફ્રીજમાં પણ રાખવાની ઝંઝટ વગર. તો વટાણાને સ્ટોર કરવાની આ બેસ્ટ રીત છે. તો તમે પણ જરૂર એક વખત ટ્રાય કરજો
અત્યારે માર્કેટમાં એકદમ સરસ વટાણા સસ્તા અને સારા મળે છે. તો છે ને બાકી વટાણાને સ્ટોર કરવાની જોરદાર રીત, તો જરૂર એક વખત તમે પણ ટ્રાય કરજો. આ વટાણા તૈયાર થઈ ગયા છે. તો તમારે જ્યારે પણ શાક કે બીજી કોઈ પણ રેસીપી બનાવવી હોય તો તેના માટે 2 રીતથી વટાણા સ્ટોર કરેલા તૈયાર છે. તો સારું ખાઓ, ખુશ રહો. આવી સરસ રેસીપી જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. મારી રેસીપીને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું નવી રેસીપી સાથે. જય શ્રી કૃષ્ણ.